ફાસ્ટ ફૂડના જો તમે દીવાના હોય સેન્ડવિચ ખાવાના તો 100% આ જગ્યાએ મુલાકાત લેવા જેવી છે. કોથમીર સેન્ડવિચ છે, મરચા સેન્ડવિચ છે. જોયું છે જ્યાં હિતેશભાઈ નામ હોય ને ત્યાં સેન્ડવિચ ખરેખર બહુ જોરદાર જ બનાવતા હોય. યુકે જોર્ડન સુધી જોર્ડનના 2 ભૂરિયા છે. મોરબીમાં ટાઇલ છાટું આવે ને એટલે 12-13 દી રોકાય એટલે બપોર જમવાનું જ મારી હોય. બેનું માલ એકનો 2 આજનો કાલ નહીં કરવાનો જિંદગીમાં. મારો ઠાકર ના પાડે એમ માગું એટલા દઈને જાય શું કામ આજનું કાલ કરવું જોઈએ. હું તો બધા ધંધાવાળાને ચોખ્ખું કહું તમે પ્રેસ વાપરો, હાલે ન હાલે ઉપર વાળાને જોવાનું. વાહ ભાઈ. અને જો તમે મોરબીમાં આવીને આ જગ્યાએ મુલાકાત ન લ્યો ને તો તમારો ધક્કો વસૂલ ન કહેવાય. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને અત્યારે હું મોરબીમાં મયુરની સેન્ડવિચ ખાવા આવ્યો છું. મયુર જ ને? હિતેશભાઈ અને મયુર સેન્ડવિચ તરીકે 2 તરીકે ઓળખાય છે. અને લગભગ મેં આમનો સાહેબનો 2 વર્ષ પહેલાં કોથમીર સેન્ડવિચનો કેટલા 2 વર્ષ થઈ ગયા છે? 2 વર્ષ પાકા. કોથમીર સેન્ડવિચનો પહેલો વિડીયો મેં આમનો જોયો હતો આમની ચેનલમાં. તો ત્યારથી મને ઈચ્છા હતી કે મોરબી જાઉં ને ત્યારે આ જગ્યાએ 100% મુલાકાત લેવી છે. કેમ કે દરેક સિટીમાં અલગ પ્રિપરેશન હોય છે. ફાસ્ટ ફૂડના જો તમે દીવાના હોય સેન્ડવિચ ખાવાના તો 100% આ જગ્યાએ મુલાકાત લેવા જેવી છે. કોથમીર સેન્ડવિચ છે, મરચા સેન્ડવિચ છે, પછી ગોપાલ સેન્ડવિચ છે, ટાંગા મેળ સેન્ડવિચ છે. કેટલી વેરાયટીમાં અલગ અલગ બનાવે છે. તમે કદાચ નામ સાંભળશો ને અહીંયા હિતેશભાઈ આપણે નામ બોલાવીશું કે તમે નામ સાંભળીને જ અહીંયા સેન્ડવિચ ખાવા આવી જશો એમ. એટલી બધી વેરાયટી. હવે સાહેબની મુલાકાત લઈ કેવી રીતે બનાવે છે એ તમને બતાવીને અને ટેસ્ટમાં કેવું છે એ તમને જણાવીએ. એ પેલા એક્ઝેક્ટ લોકેશન આ શું કહેવાય રાજભાઈ? હાઉસિંગ બોર્ડ કહેવાય. જે પોલીસ સ્ટેશન સામે પોલીસ ચોકી, બી ડિવિઝન પોલીસ ચોકી બિલકુલ પાસે, નટરાજ ફાટકની બિલકુલ બાજુમાં. ઓકે. અને એડ્રેસ નીચે લખાઈને આવી જશે. સાહેબનો પોસિબલ હશે તો હું નંબર બી નાખી દઈશ. ચાલો શરૂ કરીએ. બાકી ઝડપ જો તમારી. હાલો ગોપાલ. નગર અમારા કમલેશભાઈ ને રાજભાઈ ને બધા ઊભા નથી રહી એમ. હા ટાઈમ ન હોય ને. ટાઈમ નથી કોઈ ભાઈ. ટાઈમ નથી. મરચા સેન્ડવિચ થોડીક સ્પીડ ધીમી રાખજો ને કે અમે ભેગું નહીં કરીએ. આ રાજભાઈની ફેવરિટ વસ્તુ છે એમ. મરચા સેન્ડવિચ, માયોનીઝ, શેઝવાન. જ્યાં મરચા કટ થવા માંડ્યા છે. આ અમૂલ ચીઝ. આ શું છે બે? રેડ ને ગ્રીન ચીલી સોસ. ઓકે. આ ટમાટર, મીઠું, ચાટ મસાલો. હવે એની કિંમત શું રહેશે મરચા સેન્ડવિચ? 60 રૂપિયા. ધડાધડી પણ કન્ટિન્યુ ચાલુ જ જો ભાઈ. આ થાય છે પાર્સલ. કઈ છે? વેજીટેબલ છે. ઓકે. મેં જોયું છે જ્યાં હિતેશભાઈ નામ હોય ને ત્યાં સેન્ડવિચ ખરેખર બહુ જોરદાર જ બનાવતા હોય. હે હિતેશભાઈ? અમે ભાવનગરમાં વિડીયો લીધો હતો એક હિતેશભાઈ સેન્ડવિચનો. એની એ સેન્ડવિચ એવી હતી. તમારું મોરબીમાં એવડું નામ. કેટલા વર્ષ થયા ભાઈ? મારે 22મું વર્ષ છે આ ધંધામાં કન્ટિન્યુ સેન્ડવિચમાં. વાહ વાહ. ભણી ઘરની પોઝિશન એવી હતી. ઠાકરે હટીને સામું જોઈ લીધું. કઈ ઉપાધિ નથી. એમ. યુકે જોર્ડન સુધી. જોર્ડનના 2 ભૂરિયા છે. મોરબીમાં ટાઇલ છાટું આવે ને એટલે 12-13 દી રોકાય એટલે બપોર જમવાનું જ મારી હોય. બેનું હવે તો અડધું તો ગુજરાતી શીખી ગયા ગઢના. જો આ તમારી કોથમરી.
કોથમીર. હિતેશભાઈ એમ આ રાજભાઈ એમ કે પેલા એમને પૂછો કેટલી સેન્ડવિચ છે, કેટલી છે સેન્ડવિચનું લિસ્ટ જ કહી દઉં તમને. ટોસ્ટર, વેજીટેબલ, બ્રેડ બટર, બીટ બટેકા, ડુંગળી, લસણ, કોથમરી, મરચા, પાઇનેપલ, ચોકલેટ, પ્લેન ચીઝ ટોસ્ટર, બટેકાવાળી ચીઝ ટોસ્ટર, વેજ ટોસ્ટર, ગોપાલ, ટાંગામેર, જંગલી, ઝટકા, ઓહો 2 જામ, મિક્સ ફ્રૂટ, પાઇનેપલ, હોગડોગ, હાથભાઈ. અમુક નામ તો ખરેખર અલગ અલગ જ જો. ટાંગામેળ, પછી બીટ બટેટા, ગોપાલ તો જોઈ કા, ઝટકા. આ કઈ બને છે? આ કોથમરી તમારી કોથમીર. હા જો એક આ આપણને ખાસ ખાવાની ઈચ્છા હતી. પછી એક મરચા બનાવજો. આ ઢગલો આવી જો કોથમીર. એની નીચે આપણે શું ઉમેર્યું હતું સાહેબ? એમાં લસણ ચટણી, ડુંગળી, ઓકે, કોથમરી, ચીઝ. ચીઝ આવી જશે. ચાલો, કોથમીર સેન્ડવિચની કિંમત શું રહેશે? એના 50. ઓકે, આ બટેટા આવી ગયા. હાલો, ચાટ મસાલો, મીઠું. હવે ટોસ્ટ થશે બરાબર ને? હવે મરચા. હિતેશભાઈ ટાઈમિંગ શું હોય છે? ટાઈમિંગ સવારના 10 થી 6 નું કઈ નક્કી નહીં. ઓકે, માલ ઉપર જકાત વહેલું પૂરું થાય. જય ગિરનારી. અંદાજે દાદા ફિક્સ નો કહી શકું. અચ્છા, કોકો 4 વાગે ને કોકો 7 વાગે. 8 વાગે મંદુ હોય તો 8 વગાડવાના. રોજનું રોજ કરવાનું. માલ એકનો 2 આજનો કાલ નહીં કરવાનો જિંદગીમાં. મારો ફ્રેશ મારો ઠાકર ના પાડે એમ. વાહ, ખવડાવું દિલથી ખવડાવું. મને કોઈ રૂપિયાનું પૂછતું નથી. વાહ, માગું એટલા દઈને જાય. શું કામ આજનું કાલ કરવું જોઈએ? વાહ રે વાહ. હું તો બધા ધંધાવાળાને એ ચોખ્ખું કહું, તમે ફ્રેશ વાપરો. હાલે નો હાલે ઉપર વાળાને જોવાનું. વાહ ભાઈ વાહ. આ ભાવનાથી ખરેખર બધા ખવડાવવા મને ને અરે તો ઉધાર થઈ જાય. ન આવે કોઈ દી કોઈને. હા, વસ્તુ સારી અને ચોખ્ખી. હા, આ રહ્યું તમારે નજર સામે. ટમેટું કાપેલું હોય કયો ના એ વાત સાચી ભાઈ. બધું કાપીને જ દેવાનું. વાહ ભાઈ વાહ, દિલ જીતી લીધું ભાઈ હિતેશભાઈ તમે તો તમારી વાતથી. હાલો મરચા. આ મરચા તૈયાર. હાલો, હવે ત્રીજી નવું શું? હવે એક હાથભાઈ ખવડાવું. હાથભાઈ? હા, એ લગભગ કમલેશભાઈના વિડીયોમાં નહીં હોય. એમ? હા, હાલો હાથભાઈ 99% નથી. એને ઉતાર્યો એક નથી ઉતાર્યો એને. હાલો તો હાથભાઈ આપણે મેઇન છે. આજે આપણો ટાર્ગેટ એ છે મેઇન. આની કિંમત શું રહેશે હાથભાઈની? હાથભાઈના 80 રૂપિયા દાદા. અને ઓલી મરચાની શું હતી? મરચાના 60. ઓકે, 50, 60 અને 80 એવું થયું ને? હાથભાઈ હો ભાઈ. આ ગરાગ ઉપર જ નામ રાખે. ગરાગ આવીને બોલે એટલે એના ઉપર જય ઠાકર. એને મજા આવે એમ. આ શું છે? કાચું? ના, આ મસાલો હે ઝટકાનો. આ પનીરનો. ઓકે, આ 2 in 1 હે. હા, એક સેન્ડવિચનું 2 માં મિક્સ કરેલું. આમાં હાથભાઈ ભેગા ન થવાના ને? થાય સમજો. ઓકે, ઓલી 4 ભાઈ બીડી આવતી ને હાથભાઈ સેન્ડવિચ. યાદ તો કરવું ને યાર. હા એમ. આપણા ગઈઢા પિતા. હવે મજા આવી ભાઈ. વાહ, યસ. હું એ જ જોઉં છું કે અલગ અલગ સેન્ડવિચ બનાવે બધી એક સાથે આજ ટેસ્ટ કરવી છે. કારણ કે આ વસ્તુ પછી બહાર જોવા નહીં મળે બીજા. આ મોરબીમાં અહીંયા હિતેશભાઈની જ મળશે. કોથમીર. પણ આ ત્રણેય ટ્રાય કરવાનું મન છે જ. અહીંયા જો આ રીતના સેન્ડવિચ ટોસ્ટ થાય પછી. આ તમારા માટે સ્પેશિયલ મરચા સેન્ડવિચ. ઓહો, સ્પાઈસી તમે કેમ કહેતા હતા ને. આ આપણી કોથમીર સેન્ડવિચ. કોથમીર તમે પહેલા એ ટેસ્ટ કરો. હા છે ને, એમને પહેલા એક ટેસ્ટ કરીએ આપણે. હા, શું ડિફરન્સ લાગે છે એ કહેજો. મને ચટણી વિના સૌથી પહેલો ટેસ્ટ આવે છે આમાં ચાટ મસાલાનો અને કોથમીરનો. કોથમીરીનો ટેસ્ટ તમને વધારે આવશે. કોથમરી આંખ માટે સારી, હેલ્થ માટે સારી. હેલ્થ માટે સારી અને આંખના નંબર ના આવે એના માટે સારી. મારે આ નંબર ઉતારવા જ છે. તો તમારે અહીંયા તો મોરબી આવું જ જોશે ઘડી. હા, કોથમીર સેન્ડવિચ બાપુ મજા આવી ગયો. મજા આવી ને? હા, આ જ મરચા સેન્ડવિચ. એ શું છે?
આપણે જે કહેવાય ને આપણે જેમાં પછી આપણે આવતું હોય લાસ્ટમાં હોટલોમાં આવતું હોય આપણે ડેઝર્ટ તરીકે છે એમ આ છે ને વન ટાઈપ ઓફ ઓલી ચીઝ ચીલી જેવું ટેસ્ટ લાગે મરચા સેન્ડવિચ મરચા ચીઝ હા અને બટર હા ભરપૂર સ્વાદ અને કોથમરીનો જે વાત કરીએ કોથમરીનો તો ટેસ્ટ અલગ જ છે ડુંગળી છે ટમેટા છે અને એના મસાલા બીજે ક્યાંય જોવાય ન મળે હો ભાઈ આ તમે કઈ મંગાવી આ સાતભાઈ કીધું ને સાતભાઈ સેવન બ્રધર્સ લ્યો ભાઈ આ નવું છે ફર્સ્ટ ટાઈમ ઇન યુટ્યુબ ઇટ એન્ડ ડ્રાઈવ સેવન બ્રધર્સ વાળી સેન્ડવિચ જે કોઈ ખાધી હોય તો ભાઈ કોમેન્ટ કરજો લગભગ તો કંઈ નહીં ખાધી હોય નહીં ખાવી હોય તો તમારે મોરબી આવવું પડશે હિતેશભાઈ આગળ ટેસ્ટ અલગ જ જો બાબુ આ તમને આટલી સેન્ડવિચ છે પણ આટલી સેન્ડવિચમાં એકઈ સેન્ડવિચનો સ્વાદ તમને મળતો સિમિલર નહોતું લાગતું બધે અલગ અલગ સેન્ડવિચ હવે 5 વાગે છે કન્ટિન્યુ એ સેન્ડવિચ ચાલુ ને ચાલુ છે હિતેશભાઈની પાર્સલ જાય છે હિતેશભાઈ નવરા હોતા જ નથી એમ એક મૂકીને એક સેન્ડવિચ ચાલુ છે એને ખાલી ક્યાંક બહાર જવું હોય તો એની પાસે ટાઈમ નથી તમને કેવી લાગી આ અમે તો સાતભાઈ સેવન બ્રધર્સ તો એક નંબર છે મેં ફર્સ્ટ ટાઈમ ખાધી છે હા અને હમણાં જ લોન્ચ કરી છે હા મને આનું કામ બહુ મસ્ત લાગ્યું હકીકતે જો મોરબીમાં તમે ફાસ્ટ ફૂડના દીવાના હોય ખાસ કરીને સેન્ડવિચના અને જો તમે મોરબીમાં આવીને આ જગ્યાએ મુલાકાત ન લ્યો ને તો તમારો ધક્કો વસૂલ ન કહેવાય હું ઘણા સમયથી જ તો મારે આ જગ્યાએ સેન્ડવિચ ખાવી છે ફાઇનલી આવ્યો મજા આવી બહુ મજા આવી અને થેન્ક યુ રાજભાઈ એ વિઝિટ કરાવવા માટે અરે તો તમારો બધાનો પ્રેમ છે એટલે આ જગ્યા તો પહેલા કવર કરવી જ જોઈએ હા હવે પબ્લિકને પણ દેખાડવું જોઈએ કે કઈ જગ્યાએ શું સારું ફૂડ મળે છે હા અને મયુરભાઈને આ જગ્યાએ મોરબી આવતા તો અવશ્ય મુલાકાત લેવાની 100%. હવે હું આ વિડીયોને વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો એક લાઈક આપી દેજો. આ છેલ્લું બાકી રહી ગયું કે આપણે ડેઝર્ટ તરીકે બાપુ આ તો આલુ નહીં ખાલા કે અંદર તમે ટ્રાય કરો ખાલી મોટું એકદમ ફ્રેશ ગાયબ અંદર ઓનલી બટેટા ચાટ મસાલો અને બટર આ જ છે. સિમ્પલ સોબર પણ મસ્ત છે. લાસ્ટમાં એ ખાવાની એમ ફિક્સ તમારું સારું છે કામ. તો હવે હું આ વિડીયોને વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો એક લાઈક આપી દેજો. કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે જો તમે મોરબીના રહેવાસી હોય તો મયુરમાં સેન્ડવિચ ખાધી છે કે નહીં અને તમને એમનું કામ કેવું લાગે છે, તમને કઈ સેન્ડવિચ અહીંયા પસંદ છે એ પણ મને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ આગળ શેર કરી દેજો. ત્યાં સુધી જય ભારત.